સાહેબ જોડે વાત કરીએ. પાર્ક કરી દો, પાર્ક કરી દો, પહેલાં આરામથી આરામથી આપણે વાત કરીએ. ખેંચાવું પાછળ થોડું, થઈ ગયું ને, ગોઠવાઈ ગયું ને. બસ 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 બસ, કેમ છો સાહેબ, મજામાં? શું નામ આપનું? પટેલ ઉપેશ. હે, પટેલ ઉપેશ. ઉપેશભાઈ, અચ્છા, ક્યાં રહેવાનું? મોટી ટંબાડી ગામમાં. તો અહીંયા ખરીદી માટે આવ્યા? ખરીદી માટે. રજાનો દિવસ, વેકેશન, એટલે બધા ખરીદી અત્યારે. બરાબર બરાબર. એટલે મારી બેનના કહેવા પર આવ્યા કે પછી સામેથી કીધું કે લાઈ તારે આજે તને ખરીદી કરાવું? નહીં નહીં, રજા છે એટલે બેનને કીધું કે તારે જે કંઈ પણ લેવું હોય તે. એટલે બેન તો મારી ને. હા હા. તો કેવું છે તમારે અહીંયા વાપી વલસાડની અંદર આમ જીવન ધોરણ કેવું? મજા આવે? હા મજા આવે. એમ ફરવા માટે ક્યાં ક્યાં જાઓ? ફરવા માટે તો હવે લોકલી જગત છે, અહીંયા આ બાજુ એટલું બધું છે નથી. અહીંયા જઈએ તો આપણે એક દમણનો દરિયા કિનારો છે ને તિથલનો દરિયા કિનારો છે. તિથલનો દરિયા કિનારો છે, પણ દમણ ને તિથલ બેમાં ફરક દેખાતો હશે? હા, તિથલ છે, તિથલ ફેમિલી એમ, દમણ બી છે ફેમિલી માટે. એવું કઈ, અત્યારે તો દમણનું તો ઘણું પ્રોગ્રેસ બી થઈ ગયું છે, એટલે દમણ અત્યારે સારું છે તિથલ કરતા તો અત્યારે. બરાબર. એમાં જે રોડ બન્યા છે કિનારે, એટલે ફરવા ફરવા માટે જવાય, બે ઘડી બેસવાનું બી મન થાય. એવું નથી કે ખાલી પીવા માટે જાય છે, એવું નહીં બોલવાનું, એ વસ્તુ માટે પણ નથી. દમણની એક ઇમ્પ્રેશન છે, ઇમ્પ્રેશન સુધરી ગઈ છે કે આપણે સ્પેશિયલી ફરવા માટે બી જઈ શકીએ, દમણમાં જઈ શકીએ છીએ. એટલે એ બધો વિકાસ થયો છે. તો આ ચૂંટણી આવે છે ખબર છે ને? હા, ક્યારે છે? છે ને આ મે મહિનામાં. મે મહિનામાં, અત્યારે એપ્રિલમાં આવી ગરમી છે, મે માં કેવી હાલત હશે? મે માં તો બહુ ગરમી, બહુ ગરમી. તો માહોલ દેખાય છે ચૂંટણીનો અત્યારે કે હજી નહીં દેખાતો? હાલ તો એટલો બધો માહોલ દેખાતો નથી, નહીં દેખાતો. ગામમાં બી એટલું બધું કંઈક, અમારા ગામમાં સ્પેશિયલી રહે છે, એટલું બધું દેખાતો નથી. પણ એટલું કહ્યું કે ન્યૂઝમાં મેં અત્યારે લોકલી જોઈએ ને તો અનંત પટેલને એક એક્ટિવ જેવા દેખાય. અનંત પટેલ એક એક્ટિવ જેવા કંઈક ન્યૂઝમાં આવ્યા કરે, બાકી એટલું બધું કંઈ ખાસ છે નથી અત્યારે. સામે કોણ લડે છે? અનંતભાઈની સામે? અનંતભાઈની સામે? અનંતભાઈની સામે તો આપણે ના નથી ખબર. એટલે બીજેપીમાંથી કોણ લડે છે નહીં ખબર? બીજેપીમાં નથી ખબર. બીજેપી એકચ્યુઅલી મેં તમને જોવા જાઉં ને તો જો હું સ્પેશિયલી નવસારી છું, હું વોટ કરવા જાઉં છું નવસારીમાં. હું સી આર પાટીલ ને ઓળખું છું. હા, નવસારી હોય તો અમારે સી આર પાટીલ છે. પણ સ્પેશિયલી આપણે તમે બીજેપીના કોઈ જોવો ને, સ્પેશિયલી અડધું પબ્લિકને ના ખબર હોય કે બીજેપીનું કોણ એ કે બીજેપીમાં સ્પેશિયલી તમે જોવો ને, એક નરેન્દ્ર મોદી છે ને એક આપણે અમિત શાહ છે. આ બેને નામને આપણે ઓળખીએ અને વોટ આપીએ. બાકી સ્પેશિયલી તમે બીજેપીના કોઈક સ્પેશિયલી કોઈને ઓળખીને એમ કહેવા જાઓ ને તો નોટ ઇન્ટરેસ્ટ. કેમ કે હું ખુદ ટેટ પાસ ઉમેદવાર છું, હું ખુદ ટેટ પાસ ઉમેદવાર છું અને હું ફિલ છોડીને હું બેન્કિંગ લાઇનમાં જે કામ કરું છું. અને તમે સી આર પાટીલના મતક્ષેત્રમાં આવો તો સામે કોંગ્રેસમાં કોણ છે ખબર છે ત્યાં? ના ના, કોંગ્રેસ છે જ નથી ત્યાં. નહીં, કોંગ્રેસ જરાવ નથી ત્યાં. અચ્છા. ને કોંગ્રેસ એકચ્યુઅલમાં એક્ટિવ પણ નથી દેખાતી. શું વાત કરો છો અહીંયા તમે? તો અહીં ત્યાંનું શું, અહીંયા બી કોંગ્રેસ એક્ટિવ પણ નથી દેખાતી. કોંગ્રેસની તકલીફ એ છે ને કે કોંગ્રેસ એક્ટિવ પણ નથી કરતી જગ્યા. બરાબર. બીજેપીના જે અમુક અમુક જે લોકલી જે હોય ને કોઈ બધા, જે જેમ કે જિલ્લા પંચાયતની ચૂંટણી થાય, તાલુકા પંચાયતની, તેમાં જે ઉમેદવાર ઉભે તે એક્ટિવો દેખાય, કોંગ્રેસના કોઈ એક્ટિવ નથી દેખાતા. અચ્છા. કોંગ્રેસનો મુદ્દો બી લોકો, કેમ કે કોંગ્રેસને લોકો એટલા માટે બી નથી માનતા કે કારણ કે કોંગ્રેસ અમુક દેશ વિરોધી નારાઓ ચલાવે. એટલે કેવા દેશ વિરોધી? એટલે કે જેમ કે બીજેપી હવે, જેમ કે આપણે કાશ્મીરમાં આપણે 370ની કલમ ઉઠી, આપણે કોઈ બી કોંગ્રેસના કોઈ બી એવા નેતાઓનું એક નિવેદન નહીં આવ્યું કે ચાલો આને આપણે સપોર્ટ કરીએ, કે આપણે કાશ્મીર આપણા તરફ થઈ ગયું છે, કાશ્મીર ફ્રી થઈ ગયું છે. ઘણા બધા એવા મુદ્દાઓ છે, કારણ કે હવે અત્યારે સ્પેશિયલી એક રામ મંદિર બી, રામ મંદિર એક રાજકીય મુદ્દો ન હતો તો પણ છતાં એક રાજકીય મુદ્દો બનીને બેઠી ગયો. પણ એવું નહીં કે ચાલો આપણા રામ આપણે આંગણે પધારી રહ્યા છીએ, એવું કોઈનામાં દેખાયું નહીં કોંગ્રેસ તરફથી. અચ્છા, એટલે માહોલ પેલો થઈ ગયો છે. ચાલો, ઓકે, થેન્ક યુ સો મચ સર, ખૂબ મજા આવી તમારી સાથે વાત કરીને. થેન્ક યુ, થેન્ક યુ.